બાપા રાજકોટથી મીઠાપુર એકલા, એ સવારના 4 વાગે ઉતરા સ્ટેશનમાં. પછી ઘર ગોતતા ગોતતા દરિયા કાંઠે ઘર હતું. તો 4 વાગે જે કોઈ રેકડીમાં સૂતા હોય શાકભાજી વાળા કે મજૂર, એને પૂછી કે આ એરિયા ક્યાં આવ્યો, એને આગળ ઓલું તો હતું એ બેસ્ટ. પૂછીને આવ્યા અને ઘર ખખડાયું એટલે કોઈ જવાબ ના આપ્યો. બાજુવાળા છે ને એ ઉઠી ગયા. એને કીધું હું ટ્રાય કરું, તો કે ના, હવે ટ્રાય કરવાની જરૂર નથી. અહીંયા રેતી હતી, અહીંયા 52નું ઝાડ હતું. તો એ 52ના ઝાડના ઓલા એ વયા ગયા રેતીમાં અંદર, અહીંયા બેસી ગયા. એટલે એ કે થોડોક ટાઈમ જાય ને પછી કે હું તમે કાંઈ કે મહેનત ના કરો. મેં ખખડાવી જોઈ. હવે ભગવાન આરામ કરે છે, તો પછી થોડીક વાર આમ કે આમ ત્યાં મોસમ સજનો થયો એટલે અમે જ જોઈ ગયા કે વાં કોક ભગવો ઓલો જભો પહેર્યો હતો અને સફેદ લેંગો પહેર્યો હતો. એટલે ધ્યાન ગયો એટલે અમે તો દોડતા ગયા. બાપા ખખડાવું તો જોઈ ને. તો ઓલા બેને કીધું, બાપા એ તો કાંઈ ના કીધું, ઓલા બેને કીધું ખખડાવ્યું હતું પણ તમે કોઈ ના જાય ગયા. એટલે એ ત્યાં બેસી ગયા. હવે મારે એ ઉઠશે ગયા. તો પછી તો લઈ આવ્યા અંદર એને જે કાંઈ બોલવાનું હતું એ બોલ્યા. અને પછી મોટા ભાઈનું ઘર ટાટા કંપનીના મકાન, એટલે નાના ભાઈને મકાન મળ્યું હતું અને મોટા ભાઈને મકાન મળ્યું. મોટા ભાઈએ કીધું કે અહીંયા આપણે સત્સંગ રાખીએ આજે રાતના. તો કે તમારે જેને વાયક આપવું હોય, તમારે અહીંયા આપણા જે સત્સંગી હોય એને તમે વાયક દઈ દેજો. એટલે ભાઈ એમ પૂછ્યું તો હા વાયક દઈ દો. ઓલા 25-30 જણા તૈયારી કરીને આવ્યા છે. એ પંથ અમારા નહીં એમ કરીને એને એમ કે આ પંથ છે નોખો પંથ, એટલે આપણે આ એક છે એટલે આપણે બધી તૈયારી કરીને આવ્યા. રાતના 10 વાગે સત્સંગ થયો. 2 વાગ્યા અને બાપાએ હથિયાર હેઠા મૂકી દીધા. ઓલા 25 જણા તૈયાર. કેવા તૈયાર કે એક ભજનની કડી કબીર સાહેબ થી માંડી અને સવા ભગત સુધી બધી એક કડીથી બાપાને પૂછે તો આમ કેમ, તો આમ કેમ, તો આમ કેમ. એમાં બાપાએ અઢી વાગે હથિયાર મૂકી દીધા નીચે. અને પછી ઓલા લોકો અમે જઈતા. બાપા આવ્યા રાજકોટ. અહીંયા ખબર પડી કે ગુરુ મહારાજ જે તો હથિયારે હેઠા મેળવી દીધા અને આપણા ગુરુ હારે એ આપણે પોસાય નહીં. તેથી તો આવી રીતે કંઈ ફોનનું હોય એટલું બધું નહોતું. અને ભાઈ કાગળ ઉપર વ્યવહાર હતો. ભગવાને લખ્યો કાગળ. ભાઈ બાપાના ટાઈમમાં બાપા આવ્યા હતા અને જે સત્સંગ કર્યો હતો એટલા એ બધાને પાછું વાયક આપજો અને હું આ તારીખે અને આ વારે આવું છું. મારી બદલી તેથી અહીંયા રાજકોટ થઈ ગઈ હતી. મને ભાઈએ વાત કરી કે અરુણ ભગવાન આવે. મેં કીધું ચાલો હું આવું છું. હું એક દી વહેલો ગયો છું. ત્યાં જઈને એટલા જ માણસો જ્યારે બાપામાં હતા અત્યારે એટલા જ માણસોને વાયક આપ્યું અને એ બધા થયો રાતના સત્સંગ ચાલુ. અને એ 3 વાગ્યા ને ઓલા લોકોએ અત્યારે હેઠા મૂકી દીધા. અને એક ભાઈ પગે જરાક લંગડા હતા. આમાં અરુણ ભગવાનના પગ પડી કે તમે અંતર ભાંગી નાખ્યું. કે એવી વાત નથી, અંતર ભાંગવાની વાત નથી આવી કે આ વાત તમે સમજ્યા એ મારા ગુરુની મારા ઉપર કૃપા છે. એને જ મને આના માટે થઈને મને એને ઓલું બનાવવા માટે પોતે હારી ગયા. મને એને આનું ઓલું મને જસ બધો કે મને આપવા માટે એને આ બધું. બાકી મારા ગુરુ હારે એવા છે નહીં.
જો શિષ્ય અરે આ રીતે અંતર ભાંગતો હોય તો મારા ગુરુ કેવા હોય. અને ભાઈ એ લોકોએ સ્વીકારી લીધો હવે તમે, અને ભાઈ બધાએ અંતર ભાંગીને એટલે વાર્તા થઈ ગઈ પૂરી. અને અરુણ ભગવાને પછી કીધું કે એવી વાત નથી, આપણે એક આ લાભ મળ્યો, આજે હવે અવસર મળ્યો અને તમને બધાને લાભ મળ્યો. અને મારા ગુરુને એમ થયું કે ના ના આ નામ રાખશે. હરે હરે હરે. બોલો સદગુરુ મહારાજ.